દ્વારકા જિલ્લામાં હાલ અનેક લોકો હેરાન પરેશાન છે, કારણ કે આરોગ્ય કર્મચારીઓની હડતાલના પગલે માં કાર્ડ સહિત આરોગ્યની કામગીરીઓ બંધ રહેતા ગરીબ પરિવારો હાલ ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હાલ ગુજરાત રાજ્યના વિવિધ કેડરના કુલ 30,000 જેટલા આરોગ્ય કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈ આરોગ્ય કર્મચારીઓની હડતાલ કરવાની ફરજ પડી છે, ત્યારે દ્વારકા જિલ્લાના 350 જેટલા કર્મચારીઓ પણ છેલ્લા 7 દિવસથી હડતાલ પર હોય. હાલ લોકોને ભારે હાલાકી એટલી પડી રહી છે કે આ આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર જવાથી માં અમૃતમ કાર્ડ જેવી આવશ્યક કાર્ડની યોજનાનો લાભ ગરીબ પરિવાર લઈ નથી શકતા. નવા કાર્ડ કઢાવવા આવતા ગરીબ પરિવારના લોકો છેલ્લા 7 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર હોય માં કાર્ડ ઇસ્યુ નથી થઈ રહ્યા, જેના કારણે અનેક ગરીબ પરિવારોને હાલના આ યોજનાનો લાભ સમયસર નથી મળી રહ્યો. રાજ્યના પંચાયત વિભાગના તમામ આરોગ્ય કર્મચારીઓ છેલ્લા 7 દિવસથી અચોક્કસ મુદતની હડતાલ પર છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના 350 જેટલા આરોગ્ય કર્મીઓ હડતાલ પર હોવાને લીધે સામાન્ય જનતાને આરોગ્ય સારવાર અને સહાય લેવામાં ખૂબ હાલાકી પડી રહી છે. સરકારની ખૂબ મહત્વની ગણાતી માં યોજના આરોગ્ય કર્મીઓની હડતાલને લીધે કાર્ડ વેરીફાઈ ન થતા લોકોને માં યોજનાના સેન્ટર પર અવારનવાર ધક્કા ખાવા છતાં કાર્ડ નથી બનતા, જેથી લોકો ખૂબ હેરાન થાય છે. ઉપરાંત રસીકરણ, સારા આરોગ્ય કાર્યક્રમ, મેલેરિયા, ડેન્ગ્યુ, ટીબી, લેપ્રસી જેવા રોગોની સારવાર મળતી બંધ થઈ છે, જેથી દ્વારકા જિલ્લા અને સમગ્ર રાજ્યની જનતાને ભારે હાલાકી ભોગવવી પડે છે. છેલ્લા અઠવાડિયાથી ચાલુ થયેલી આરોગ્ય કર્મચારીઓની હડતાલ હાલ સામાન્ય વર્ગ માટે ખૂબ દુઃખદાયી સાબિત થઈ રહી છે. કલ્યાણપુર સરકારી હોસ્પિટલે આવતા અમૃતમ કાર્ડ કાઢવા આવતા હોય મમતા દિવસમાં રસીકરણ માટે બાળકો અને માતાઓ હેરાન થાય છે, અને આ વ્યાજબી માગણી લઈને કર્મચારીઓ બેઠા છે, ત્યારે સરકારને આ હડતાલ વિશે કંઈક વિચારવું જોઈએ, જેથી કરી અને નાનો અને ગરીબ માણસ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈ અને 1400 ઇન્જેક્શનો અને 500 રસીકરણ માટે ધક્કા ન થાય. એટલે આવનારા દિવસોની અંદર સરકાર આ આરોગ્ય કર્મચારીના વ્યાજબી પ્રશ્ન અથવા કોઈ પણ નિરાકરણ કાઢે સરકારી, પણ છેલ્લે તો અમને ગરીબ માટે અમારો આ લાભ મળવો જ જોઈએ. હાલ આ દેવભૂમિ દ્વારકા જિલ્લાનો કલ્યાણપુર તાલુકો અતિ પછાત તાલુકાઓમાં ગણતરી થાય છે, જ્યારે આ તાલુકાની અંદર આવા અનેક પ્રશ્નો વચ્ચે અમારા ગરીબ માણસો, પછાત તાલુકાની તમામ પબ્લિક અમૃતમ કાર્ડ હોય કે બીજા અનેક સરકારી લાભો મેળવવાથી ગવર્મેન્ટ આરોગ્યથી વંચિત રહી જાય છે, તો આવા પછાત તાલુકાની અંદર પણ આની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી અને પબ્લિકને વહેલીથી વહેલી તકે લાભ મળે એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ. છેલ્લા 6-7 દિવસથી આરોગ્યના કર્મચારીઓની હડતાલ હોવાથી કાર્ડ વેરીફાઈ થઈ શકતા નથી, જેના કારણે લાભાર્થીઓ ઘણા હેરાન થાય છે, જેમના રોજ ફોન આવે છે, પણ આની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા અમારી પાસે ન હોવાથી ટોટલ જિલ્લામાં કાર્ડની કામગીરી અત્યારે બંધ છે. આખા જિલ્લામાં આની અસર છે, જેના લીધે આખા જિલ્લામાંથી રોજ ફોન આવે જ છે. ગુજરાત સરકાર અને આરોગ્ય કર્મચારીઓના કારણે ગરીબ પરિવારોને ભારે હાલાકી પડી રહી છે. અતિ પસાર તેવા દ્વારકા જિલ્લામાં કાર્ડ સહિતની જરૂરી કામગીરી બંધ રહેતા ગરીબ પરિવારોના મોટી રકમ આપી હોસ્પિટલોમાં ખર્ચ ભોગવવાનો વારો આવ્યો છે. હાલ આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર હોય અને માં કાર્ડ જેવા મહત્વની કામગીરીમાં લોકોને એટલી હેરાનગતિ થતી હોય, લોકો દરરોજ ધક્કા ખાઈ થાકી ગયાની છે. દ્વારકા જિલ્લામાં તમામ ઠેકાણે આવી સ્થિતિ હોય દ્વારકા જિલ્લામાં લોકોને ભારે હાલાકી પડી રહી છે. ગરીબ પરિવાર સરકારી યોજનાઓનો લાભ લેવા ધક્કા ખાઈ રહ્યા છે, અને એક તરફ આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર હોય 7 દિવસ વીતવા છતાં યોગ્ય નિરાકરણ આવ્યું નથી અને હડતાલ પર હજુ લાંબી ચાલે તેવી શક્યતાના પગલે હજુ પણ ગરીબ પરિવારોને આવનાર દિવસોમાં પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી શકે છે. 5 લાખ સુધી આરોગ્ય ખર્ચ માટે ઉપયોગી એવા ગરીબ પરિવારો માટે માં કાર્ડ સાક્ષાત વરદાનરૂપ સાબિત થયું છે, ત્યારે હાલ કામગીરી બંધ રહેતા અનેક ગરીબ પરિવારો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સેવાડાના ગામ સુધીના લોકોને આરોગ્યની સેવા હાલ તો મળતી બંધ છે, તો બીજી તરફ આવી મહત્વાકાંક્ષી માં કાર્ડ જેવી જરૂરી સેવાઓ પણ ખોરવાઈ જતા ગરીબ પરિવારો માટે ખૂબ તકલીફરૂપ છે. કલ્યાણપુર તાલુકાના 64 ગામોમાં કાર્ડ કઢાવવા 7 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. સમગ્ર જિલ્લામાં બસ આજ હાલ છે, લોકો હેરાન થઈ રહ્યા છે અને માં કાર્ડ જેવી મહત્વની કામગીરી બંધ હોય લોકોમાં પણ રોજ જોવા મળી રહ્યું છે.
મુકેશ મુકરિયા, જેડેશ ટીવી, દ્વારકા.